ડિલિવરી કરવાવાળી ગાડી આવી ગઈ ભાઈ. બસ ઓકે. વિશાલભાઈ આ ગાડી આપણે કેટલા દિવસે ડિલિવરી આવી? 19/11/2022 બુકિંગ કરાવેલી હતી અને 29/11/2022 રોજ ડિલિવરી મળી ગઈ આ ગાડીની. અંદાજ 9 થી 10 દિવસમાં. ભાઈ દરવાજો ખોલે છે. વાહ, 3 ગાડી છે એલા. બીજે ક્યાં ડિલિવરી છે? ગાડી સ્ટેન્ડ ઉપર ગોઠવેલી છે. રોદામાં પણ છે ને એકબીજાને ગાડીને ઢોચાનો પણ એવી રીતે મસ્તીની વ્યવસ્થિત ગોઠવીને ડિલિવરી કરવા આવ્યા છે. સ્ટેન્ડ લગાવ્યો છે. ખોલો તો આમાં નથી મજા આવે. ઓલું કાઢીને અહીંથી ખોલજો. હા હા ભલે ને, વાંધો નહીં તો રહેવા દે, રાખો હાલો. કામકાજ ઊંચું હો ભાઈ, ગાડી જોરદાર પેક કરેલી છે. લગાડવા જવો પડતો ગાડીને કાંઈ નથી. આરટીઓ એક લગાડવા જવો પડતો હશે ને? તો એવું છે. ઓકે, એ તો નમક વિડીયોમાં જોયો નંબર પ્લેટ સહિત આવે પેલા. ઓલી થર્મોકોલની પાતળી સીટ આવે ને એનાથી ફિટ કરેલું. કા બહુ વ્યવસ્થિત પેકિંગ કર્યું છે. જે ટોચા કે કાંઈ ન પડે એટલા માટે. ઉપર કવર કરેલું જો કાંઈ થાય નહીં. આ ભાઈ નંબરનો ફોટો લઈએ. ટીસી નંબર હોય ને પાછળ એનો લઈ લીધો. ત્યારે કાંઈ છે ત્યારે તમારા આગળ રાખજો. આધાર કાર્ડ આપો વિશાલભાઈ. છે ને? જેના નામે આપણે ગાડી મંગાવી હોય ને એનું આધાર કાર્ડ જોઈએ હાજર. એનાથી વેરિફિકેશન કરે છે. ચાલુ થઈ જાય. વેરિફિકેશન કરે છે બરાબર છે ને? એ જ વ્યક્તિ છે ને લેવા માટે. પછી સાઇન કરાવે ફોર્મ. હલો ભાઈ ખોલો, હવે બતાવો, બધું ચાલુ કરો. ડેકી ખોલી વાંથી કાં ડિસ્પ્લેમાંથી. ડેકી મોટી હો, ફર્સ્ટ એન્ડ સીટ નાના મકાન. ડેકી પણ મોટી હો, સારી વસ્તુ બધી સમાઈ જાય. વિશાલભાઈ ફોટો પાડવાનું કે ભાઈ આ બાજુ આવી જાઓ. બોલી ભાઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરો. કઈ? ઓલા ઇલેક્ટ્રિક કરો, લખો, કરો સર્ચ. ઉપર હા હા, બતાવો તો. આમ લાવો તો કેમેરા બાજુ મોબાઈલ. હા રેડી. આ એપ્લિકેશન જનરેટ થાય એમ ને? બરાબર. એપ્લિકેશનથી કેવી રીતે ગાડી જનરેટ કરીને બધું શીખડાવી દો હવે. હા, કયો પાસવર્ડ પહેલાં? 6 વાર 0 પરમાનન્ટ. પછી એમાં શું? રીસા
not only this time, huh? Only this time, no, right? ચાલુ કરવા માટે લોક હાલો ચાલુ કરવા માટે અત્યારે લોક ચાલુ કરવા માટે એકવાર પાવર બટન પછી બધા અત્યારે 0-0 પાછું બરાબર 0-0 પછી અહીંથી આ ટ્રંક ઓપન થશે આ ડેકી ખોલવાની હેલ્મેટ છે બે કીટ હશે ફૂલ કીટ ને ફર્સ્ટ એડ હા અને આ ચાર્જર છે ઓકે એ વસ્તુ સાથે આપણે સિમ્પલ પોઈન્ટમાં આવશે કે 16 એમ્પિયરમાં 5 એમ્પિયરમાં 16 એમ્પિયર જરૂર નથી ના કાંઈ જરૂર નથી પછી આમ સ્વાઇપ કરો એટલે આ મેપ આવશે આ નેવિગેશન મેપ છે બરાબર અહીંથી આ સેટિંગ છે આ બ્રાઇટનેસ આ ડિસ્પ્લે સેટિંગ એમાં ડાર્ક મોડ લાઇટ મોડ જે રાખવું હોય બરાબર આ ઓલ સેટિંગ છે એમાં પાસકોડ આપણે ફોનમાં બદલાવી એવી રીતે એકવાર જૂનો ને 2 વાર નવો અબાઉટ ક્યુ વર્ઝન છે કેટલી ચાલી ગાડી એ બધી સ્કૂટર વિશેનું અહીં આમાં બતાવશે અબાઉટ સિસ્ટમ અપડેટ અત્યારે અપ ટુ ડેટ છે કાંઈ પણ અપડેટ આવશે એટલે આમાં આવી જશે કનેક્ટિવ વાઈફાઈ અરેન્જ કરું ના આમાં જીઓનું સિમ કાર્ડ આવે એટલે ઇનબિલ્ટ જ આવે અંદર જ આવે સિમ હા જીઓનું સિમ કાર્ડ આવે બરાબર એટલે એ નંબર નહીં બધું એમાં કઈ રિચાર્જ કેવું ન હોય ને ના એ લાઈફ ટાઈમ માટેનું એટલે એ અપડેટ આમાં કરીએ એટલે ઓટોમેટિક આમાં નેટ કનેક્ટ નહીં કરવાનું નેટ કનેક્ટની જરૂર ઓકે નથી ડાયરેક્ટ અપડેટ થઈ જશે હા અત્યારે 85% બેટરી છે ઇકો નોર્મલ અને સ્પોર્ટ ત્રણેય અલગ અલગ મોડ છે અલગ અલગ એવરેજ આપશે અહીંયા બતાવશે કે કયા મોડમાં કેટલી ચાલશે બરાબર ના સર્વિસ સેન્ટરનો નંબર છે કાંઈ પણ હોય સર્વિસને લગતું ઇસ્યુ કોઈ હોય ગાડીમાં તો આમાં ફોન કરવો બરાબર અને આપણે ઇકો સ્પોર્ટ નામાંથી પછી મોડ બધા કેવી રીતે ચેન્જ થાય એ કઈ ગાડી ચાલુ કરવા માટે ઘોડી હા પેલા ઘોડી ચડાવી છે ઘોડી હશે તો નહીં પછી કોઈ પણ એક બ્રેક દબાવેલી રાખવાની બ્રેક દબાવેલી રાખવાની એકવાર પાવર બટન દબાવો એટલે ચાલો 0-0 બરાબર નોર્મલ મોડ ઉપર ચાલુ થશે લખેલું એમાં ચાલુ ન થાય હા બરાબર અહીં નોર્મલ મોડ ઉપર ચાલુ થશે એકવાર દબાવો એટલે આ સ્પોટ અને ઇકો કરવી હોય એટલે લોંગ પ્રેસ કરવાનું ઇકો મોડ બાકી નોર્મલ અને સ્પોટ તો સિંગલ પ્રેસમાં આવે કેટલી સ્પીડ સુધી ચાલે અંદાજે નોર્મલમાં 85 ની સ્પીડ આવશે એટલે આપણે જાજી 110 ની ઓલી હતી નોર્મલ કે કઈ આવે 100 ના આમાં તમારે સ્પોટમાં 95 ની સ્પીડ આવશે મેક્સિમમ એની સ્પીડ એવરેજ માટે ઇકો સારું ઇકો સારું હા ઇકોમાં તો 40-50 સુધી હાલતી હશે હા ઇકોમાં એની સ્પીડ 40 ની હા પછી આર બટન છે ઇકો ઉપર આ નોર્મલ છે હા સ્પોર્ટ પછી આર બટન ગાડી રિવર્સ માટે લીવર આમ ઊંધું આપવાનું આમ એટલે પાછું આ દબાઈ એટલે પાછું નોર્મલ છે આ ઇન્ડિકેટર છે બંધ કરવા એ છે પાછું સેમ આમાં બંધ કરવા એ આ ઓન છે લાઇટ એક ચાલુ જ રહેશે ચાલુ કરો એટલે હા સિંગલ પ્રેસ કરો એટલે 2 અને લોંગ પ્રેસ કરો એટલે રિંગ લાઇટ સિંગલ બતાવશે પછી આ ત્રણેય બટન મ્યુઝિકના છે આ વોલ્યુમ અપ અને આ ડાઉન આ પ્લે અને સ્ટોપ માટેનું છે એટલે અત્યારે અવાજ આવે છે ના મ્યુઝિક અચ્છા બ્લૂટૂથ હા સોંગ માટેનું સ્પીકર આવે આમાં સ્પીકર આ બંધ કરો આ મ્યુઝિક વધારવાનું આ ઓછું કરવાનું અને આ બંધ કરવાનું ચાલુ કરવાનું આ સ્ટેન્ડ રાખશો એટલે પાછું પાર્કિંગ મોડ આવી જશે લીવર ન લાગે હા પછી ન થાય તો આમ નીચે રાખી દો ને તમે 15 સેકન્ડમાં ઓટોમેટિક લોક થઈ જાય પણ કદાચ ઉતાવળ હોય તમારે હેન્ડલ આ બાજુ હોય આવી રીતે લોંગ પ્રેસ કરતી એટલે હેન્ડલ લોક
એક સાઈડ લોક થઈ ગયા. આ બાજુ એક જ બાજુ જોઈ શકો. ઓલી બાજુ ઓટીપી આવશે તમારા ફોનમાં. હાલો બધું પૂરું થઈ ગયું તો બંધ કરો. હા ચક્કર મારો. શું વિશાલભાઈ મારી લીધી ચક્કર કેવી લાગે ગાડી? બસ ચક્કર મારવામાં તો અસલ છે અત્યારે. અને એ જે ડિલિવરીવાળા દઈને ગયા છે એટલે ફ્યુચર સમજાવ્યા હતા પણ વિડીયો બરોબર આવ્યો નથી એનો ફ્યુચરનો. એટલે એના માટે 2 દિવસની અંદર ટોટલ માહિતી આપણી ફ્યુચર વિશેની વિડીયો બનાવીને અપલોડ કરવામાં આવશે.